નમસ્કાર મિત્રો, આજે આપણે વેજીટેબલ પરાઠાનો હેલ્ધી બ્રેકફાસ્ટ બનાવીશું અને ચા મસાલાની એક સિક્રેટ ફોર્મ્યુલા બતાવીશું. હે પ્રભુ, તારી માયા. સૌ પ્રથમ આપણે બધા શાકભાજી ચોપ કરી લઈશું. ડુંગળી, કેપ્સિકમ, ગાજર, કોબીજ, 5 નંગ લીલા મરચાં અને ધાણા. કોઈક હોરર મૂવીમાં જોયું હોય એવું સર્પાકાર શાખાઓવાળું ઝાડ અને એની બખોલોમાં પક્ષીઓ માળો બાંધે છે. આજે સિનેમેટોગ્રાફીમાં શરદ પટેલ અને ધ્રુવેશ પટેલ મારી સહાયમાં છે. બંનેનો સહૃદય આભાર. બટાકા બાફીને તૈયાર છે, એને છીણી લઈશું. હવે આપણે લોટ બાંધી લઈશું, જેમાં 1.5 કપ ઘઉંનો લોટ, 1/2 કપ ચણાનો લોટ અને 1/4 કપ ચોખાનો લોટ. 1 ચમચી મીઠું ઉમેરી મિક્સ કરી લઈશું. 2 થી 3 ચમચી તેલનું મોવન ઉમેરીશું. થોડું પાણી રેડી, વધારે કઠણ કે ઢીલો નહીં, મીડિયમ લોટ બાંધીશું. લોટ તૈયાર થાય એટલે ઉપર થોડું તેલ લગાવી ઢાંકીને સાઈડમાં મૂકી રાખીશું. હવે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. બધા વેજીટેબલ મિક્સ કરી લઈએ. ડુંગળીમાં થોડું વિટામિન સી, B9, B6 અને પોટેશિયમ આવેલું હોય છે. પોટેશિયમની કમી હોય ત્યારે કાફ મસલ્સ નીચે ક્રેમ્પ થાય છે, એટલે કે પગ ખેંચાય છે. 3 ચમચી આદુ લસણની પેસ્ટ, મરચાં, ધાણા, સ્વાદ મુજબ મીઠું અને 3 ચમચી લાલ મરચું પાવડર ઉમેરી બધા મસાલા બરાબર મિક્સ કરી લઈશું. કાચા કેપ્સિકમમાં સોડિયમ અને પોટેશિયમ આવેલું હોય છે. વિટામિન સી, B6, K1, ફોલેટ, વિટામિન E અને A આવેલું હોય છે. ગરમીમાં લીમડો પોતાની આસપાસનું વાતાવરણ 5 ડિગ્રી ઓછું રાખે છે. હવે ગ્રેટ કરેલા બટાકામાં અડધું મિક્સ કરી લઈશું.
ગાજરમાં વિટામિન એ જે આંખો માટે સારું હોય છે, બાયોટીન જે વાળ, નખ અને સ્કિન હેલ્થ માટે ઉપયોગી હોય છે, એ ઉપરાંત વિટામિન K1, વિટામિન B6 અને પોટેશિયમ પણ હોય છે. અડધું મિશ્રણ અમે બા બાપુજી માટે ઘરે લઈ જઈશું, જેથી અમને ગરમા ગરમ બનાવી પીરસી શકાય. સ્ટફિંગના આવા લુવા બનાવી લઈશું, જેથી પરાઠા બનાવવાનું સહેલું પડે. લીલા ધાણામાં મેંગેનીઝ, આયરન, મેગ્નેશિયમ, વિટામિન C, વિટામિન K, પ્રોટીન અને ફાઇબર હોય છે. આજે આપણે બેસવાની જગ્યા થોડી ભીની હોવાથી આપણે થોડું ખેતરમાં ઘાસ ઉપર બેસવું પડ્યું છે. જૂની કહેવત, સોબત કરતા શ્વાનની બે બાજુનું દુઃખ, ખીજ્યું કરડે પિંડીએ અને રીઝ્યું ચાટે મુખ. મારી રિવાઇઝ કરેલી કહેવત, ખીજ્યું કરડે પિંડીએ અને રીઝ્યું ઉંચકે કીક. બાળપણની એક ઘટના. ફળિયામાં વરદ બાપા બપોરે બહાર ઓટલી પર પગ ઉપર પગ ચડાવીને આરામ કરતા. એક દિવસ કમજાત કાળિયા કૂતરાએ બાપાના પગની યથાયોગ્ય ઊંચાઈ માપીને પિચકારી મારેલી અને પછી બાપાએ તો એને લાકડીએ ધીબી નાખેલો. 40-45 વર્ષ પછી પણ એ દ્રશ્ય મને યાદ છે. હવે આપણે લોટનો નાનો લુવો લઈ પૂરી બનાવીશું. અંદર સ્ટફિંગ ભરી પરાઠું વણી લઈશું. મિત્રો, જો તમને પહેલી રીત ના ફાવે તો 2 રોટલી વણી લેવી. એક રોટલી ઉપર સ્ટફિંગ પાથરી સાઈડ ઉપર પાણી લગાવી બીજી રોટલી મૂકી ફોર્કથી આ રીતે બંધ કરી દેવું.
આજે અમે તમને ચાના મસાલાની સિક્રેટ ફોર્મ્યુલા આપીએ છીએ. જાવંત્રી 10 ગ્રામ, લવિંગ 10 ગ્રામ, જાયફળ 2 નંગ, તજ 70 ગ્રામ, મરી 150 ગ્રામ, ઇલાયચી 70 ગ્રામ, સૂંઠ પાવડર 150 ગ્રામ. બધા મસાલા મિક્સરમાં પીસીને મિક્સ કરી લેવા. મિત્રો, વર્ષોથી અમારે ત્યાં જે ગેસ્ટ આવતા તેઓ સુનૈનાની બનાવેલી ચા ખૂબ વખાણતા. કોઈકે તો ફ્રેન્ચાઇઝી ઓપન કરવા માટે પણ સૂચન કરેલું. સુનૈના ચા સરસ બનાવે, પણ અમે બંને જિંદગીમાં એકવાર પણ ચા ચાખી નથી. થોડી ચીઝ છીણી લઈશું. પરાઠા તૈયાર થઈ ગયા છે. ટામેટો કેચઅપ, લસણ મરચાંની લાલ ચટણી, લીલી ચટણી લઈશું. પરાઠા ઉપર થોડા ધાણા છાંટીશું. પરાઠા બની ગયા છે. હવે આપણે ચા સાથે સર્વ કરીશું.